સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। જો આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે બનાવીશું કેરીની ચટણી। દેશી ભાષામાં એને છુંદો કહે છે। આ સામગ્રીનું લિસ્ટ છે, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે। આ કેરી છે। આવી જે નાની નાની કેરીઓ નીચે પડી જાય છે એનો આપણે ચટણી બનાવીશું। આવી રીતે એની છાલને ઉતારી લઈએ। આજે વચ્ચેનો પાર્ટ એટલે કે બી, જેને કોપ કહીએ છીએ, એ કાઢી લઈશું અને એના કટકા કરી લઈએ। આવી રીતે સમારી લઈએ। આવી રીતે બીજી કેરીને આપણે સમારી લઈશું અને ખાંડણી દસ્તરની અંદર મરચું અને આદુ અને કેરી ઉમેરી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। જીરું અને ખાંડી લઈએ, એને વાટી લઈએ। વટાઈ ગયા પછી એની હળદર પાવડર, લીલી હળદર પણ ઉમેરી શકો છો। અને ગોળ, કેરીની ખટાશ અને આ ગોળની મીઠાશ એટલે કે ચટણી બેલેન્સ થાય છે, એટલે મિક્સ કરી લઈએ। વાડકીની અંદર કાઢી લઈશું। આપણી તૈયાર છે કેરીની ચટણી, જેને છુંદો પણ કહે છે। આ રોટલા સાથે, ભાખરી સાથે, દાળ ભાત સાથે, ખીચડી સાથે, ગમે એની સાથે ખાઓ, ખૂબ જ સરસ લાગે છે। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ।